नमस्कार दर्शक मित्र, हूँ छू वाहिद मसद्दी अने आप निहाळी रह्या छो हम टीवी भरूच न्यूज। हवे निहाळीशुं आजना मुख्य समाचारो। अंकलेश्वर शहेरमां आजे 10 दिवसनुं आतिथ्य माणीने विदाय थई रहेला विघ्नहर्તાની ભવ્ય વિસર્જન યાત્રા ભક્તોએ ઢોલ નગારા ડીજેના તાલે અને ગરબા રમીને કાઢી હતી। શહેર તાલુકામાં કૃત્રિમ તળાવમાં મૂર્તિનું વિસર્જન કરવામાં આવ્યું હતું। गणपति बाप्पा मोरिया, अगले बरस तू जल्दिया, देवा ओ देवा गणपति देवा जेवा वाक्य नाराओ थी आजे अंकलेश्वर शहर तालुका पंथक गूंजी उठ्यो हतो। अंकलेश्वर पंथक आजे श्रीजीमय बनी गयो हतो। गणपति बाप्पा मोरिया थी आजे सवार थी विसर्जन यात्रा मा लोको जोड़ाया हता। डीजे ना तालो, गरबा अने गरबानी रमझमट, साथे साथे युवानो युवतीओ अबाल वृद्ध सौ कोई श्रीजीमय बनिया हता। अवनवा पोताना मंडळों ना विविध ड्रेस टी शर्ट सहित कॉस्ट्यूम में सज्ज श्रीजी भक्तों आजे अभव्य विदाई आपी हती। भारे हये पण हसी खुशी श्रीजी नी आजे विदाई यात्रा अंकलेश्वर शहर माथी निकली हती। अंकलेश्वर शहर नी गली गली मोहल्ला अने सोसायटीओ माथी श्रीजी नी भव्य मूर्तिओ साथे डीजे ना टाले श्रीजी नी विसर्जन यात्रा निकली हती, जेमा रामकुंड अने जड़कुंड खाते श्रीजी की मूर्तिओं विसर्जन करवामां आव्युं हतुं। नगरपालिका द्वारा अने जिल्ला वहीवटी तंत्र द्वारा पीओपी मूर्तिओं विसर्जन आ जड़कुंडों में करवा माटे भक्तों ने अपील करी हती, जेने लईने भक्तों पण उमटिया हता। अंकलेश्वर शहर की गलीओ आजे श्रीजीमय बनी हती। अबील गुलालनी छोड़ो वच्चे डीजे ना ताल अने गरबाना रमझमाट साथे श्रीजीनी विदाई, त्यारे आजे आखू शहर अंकलेश्वर पंथक श्रीजमय बन्युं हतुं। ठेर ठेर गणपति बाप्पा मोरियाना नाराओथी वातावरण गूंजी उठ्या हता। आम आजे भव्य विदाई भक्तोए श्रीजीने आपीने आवता वर्षे तू जल्दिया ना नारा साथे आमंत्रण पण पाठवी दीधुं हतुं। आजे अंकलेश्वर खाते शहेरमांथी विसर्जन यात्रा श्रीजीनी निकळी हती। जो के गोल्डन बीच खाते आज विसर्जन यात्रा करवा माटे प्रतिबंध फरमावी देवामां आव्यो हतो नर्मदा में, जेने कारण भक्त नर्मदा नदी में श्रीजी मूर्तिओनुं विसर्जन करी शक्या न हता। परंतु जूना नेशनल हाईवे नंबर 8 उपर रेलवे फाटक पासे आरएमपी स्कूल नजीक में ज एक मोटू जड़कुंड बनावामां आव्युं हतुं। वहीवटी तंत्र द्वारा ने त्यां आजे विविध मूर्तिओनुं विसर्जन करवामां आव्युं हतुं। आजे पोलीस बंदोबस्त रोड उपर गोठवी देवामां आव्यो हतो अने नर्मदा नदी तरफ जता वाहनोने रोकीने श्रीजीनी मूर्तिओने आ मोटा जड़कुंडमां विसर्जन करवा माटेनी सूचनाओ पोलीस आपी रही हतुं। पोलीस द्वारा चुस्त पोलीस बंदोबस्त गोठवीने आजे जूना नेशनल हाईवे नंबर 8 उपर रेलवे फाटकनी बाजूमां बनावामां आवेला विसर्जन कुंडमां ज मूर्तिओनुं विसर्जन करवामां आव्युं हतुं। नर्मदा नदीमां मूर्तिओना विसर्जन नहीं करवा माटे जिल्ला वहीवटीतંત્રએ બહાર પાડેલા પરિપત્ર બાદ જેને પગલે गोल्डन ब्रिज नजीक आजे बेरेक लगावीने पोलीस बंदोबस्त गोठवी दईने नर्मदा नदी में मूर्तिओनुं विसर्जन करता श्रीजी भक्तोने अटकाववामां आव्या हता। भरूचना नर्मदा नदी में प्रतिमाओना विसर्जन माटे प्रतिबंध ने लईने गोल्डन ब्रिज खाते पोलीस द्वारा बेरिकेड साथे चुस्त पोलीस बंदोबस्त गोठवी दईने लोकोने कृत्रिम जळकुंडमां ज मूर्तिओनुं विसर्जन करवा माटे मोकलवामां आव्या हता। 10 दिवस सुधी लोकोए जेमनी आराधना करवामां आवी तेवा भरूच અને અંકલેશ્વરમાં ઠેર ઠેર શ્રીજીની પ્રતિમાઓનું સ્થાપન કરવામાં આવ્યું હતું। આજરોજ આનંદ ચૌદશના દિવસે શ્રીજીની પ્રતિમાઓનું વિસર્જન કરવામાં આવ્યું હતું। વિશાળ મંડળો દ્વારા ભવ્ય વિસર્જન યાત્રા નીકળી હતી, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા। નર્મદા નદીમાં થતું પ્રદૂષણ અટકાવવા માટે તેમજ વિસર્જન સમયે ડૂબી જવાના બનાવ ન બને તે માટે તંત્ર દ્વારા આ વર્ષે નર્મદા નદીમાં પ્રતિમાના વિસર્જન સામે પ્રતિબંધ ફરમાવ્યો હતો। ભરૂચના ગોલ્ડન બીચ ખાતે પોલીસ દ્વારા બેરિકેડ મૂકી ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો હતો, જેના પગલે કૃત્રિમ જળકુંડમાં શ્રીજીની પ્રતિમાનું વિસર્જન કરવામાં આવ્યું હતું। ભરૂચ અંકલેશ્વરમાં મળી કુલ 8 કૃત્રિમ તળાવનું નિર્માણ કરવામાં આવ્યું છે, જેમાં શ્રીજીની પ્રતિમાનું વિસર્જન કરવામાં આવ્યું હતું। આ વર્ષે પોલીસ બંદોબસ્ત ગોઠવીને જળ પ્રદૂષણને નાથવાનો પણ પોલીસે પ્રયાસ કર્યો હતો અને વહીવટીતંત્રે પણ કમર કસી હતી। બાપ્પા 10 દિવસનું આતિથ્ય માણીને ભરૂચ જિલ્લામાંથી ગણપતિ વિસર્જન થઈ રહ્યું છે, ત્યારે ભરૂચ અંકલેશ્વર જંબુસર ત્રણેય ડિવિઝનમાં પ્રોપર બંદોબસ્ત રાખવામાં આવેલો છે કડક। પોલીસ ભરૂચ જિલ્લાની પોલીસ સાથે સાથે SRPની બે કંપની ફાળવવામાં આવેલી છે એનો પણ બંદોબસ્ત રાખવામાં આવેલો છે। 4
डीवायएसपी रैंकना ऑफिसर 28 जेटला पीआई अने 1000 जेटली पुलिस अने लगभग 760 अने 1128 जेटली होमगार्ड जीआरडी नो बंदोबस्त फाळवामां आवेलो छे। हालमां गणपति विसर्जन चालू थई गयेलू छे। भरूच टाउननी अंदर 4 कृत्रिम तळावो अने अंकलेश्वरनी अंदर 3 जेटला कृत्रिम तळावोनी अंदर हालमां शांतिपूर्ण रीते विसर्जन चाली रह्युं छे। અને મોટા જે ગણપતિ છે તેનું વિસર્જન બાબતે શું કહેશો કે કઈ જગ્યાએ વિસર્જિત કરવા પડશે? મોટા ગણપતિ છે એ ભાડભૂતથી આગળ જે પોર્શન છે ત્યાં ગણપતિનું વિસર્જનની વ્યવસ્થા કરવામાં આવેલી છે। અમે પોલીસ તરફથી તમામને શુભેચ્છાઓ પાઠવીએ છીએ, સાથે સાથે રિક્વેસ્ટ કરીએ છીએ કે કૃત્રિમ તળાવમાં જ વિસર્જન કરીએ અને આપણા પર્યાવરણને બચાવીએ। ભરૂચ શહેર જિલ્લાના વેપારીઓને 4 કલાક 10મી સપ્ટેમ્બરના રોજ ચોળાઈને વધતી મોંઘવારી અને ભ્રષ્ટાચારને રોકવા માટે આંશિક બંધનું એલાન જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આપવામાં આવ્યું છે। તેમાં જોડાવા માટે જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખે અપીલ કરી છે। વધતી જતી મોંઘવારી અને બેરોજગારીને લઈને હવે વિપક્ષીઓ પણ એક થયા છે અને તેના ભાગરૂપે ગુજરાતમાં વિપક્ષ તરીકે સ્થાપિત કોંગ્રેસ દ્વારા હવે મોંઘવારી અને બેરોજગારી સામે એક દિવસનું માત્ર 4 કલાક માટેનું સાંકેતિક બંધનું એલાન કરવામાં આવ્યું છે। મંદી, મોંઘવારી, બેરોજગારી અને કથળતી જતી કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિને લઈને તેમજ દિવસે દિવસે ડ્રગ્સ અને નશાનો કારોબાર, મહિલાઓ પર વધતા અત્યાચારને લઈને કોંગ્રેસ સમિતિ દ્વારા 10મી સપ્ટેમ્બરે સાંકેતિક બંધનું એલાન આપ્યું છે। આજરોજ ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિના કાર્યાલય ખાતે જિલ્લા પ્રમુખ પરિમલસિંહ રાણા, શહેર પ્રમુખ હરીશ પરમાર, યુથ કોંગ્રેસના પ્રમુખ અખિલ અકુજી, જિલ્લા પ્રવક્તા નાજુ ફળવાળા, વિપક્ષના નેતા શમશાદ અલી સૈયદ, નગરસેવક સલીમ અમદાવાદી સહિતનાઓએ આજે પત્રકાર પરિષદમાં વિગતો આપી હતી કે 10મી તારીખે સવારે 8 વાગ્યાથી 12 વાગ્યા સુધી વેપારીઓ, મહામંડળો, સામાજિક સંસ્થાઓ 4 કલાક માટે પ્રતિજ્ઞાત્મક બંધ એટલે કે સાંકેતિક બંધમાં જોડાય તેવી તેમણે અપીલ કરી હતી। બહોત હુઈ મહેંગાઈ કી માર જેવા નારાથી સત્તારૂઢ થયેલી ભાજપ સરકારના રાજ્યમાં મોંઘવારી વધી હોવાનો તેમણે આક્ષેપ કર્યો હતો। 27 વર્ષમાં માત્ર મોંઘવારી, બેરોજગારી, ભ્રષ્ટાચાર અને કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ કથળી હોવાનો તેમણે આક્ષેપ કરી નાખ્યો હતો। ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા યોજાયેલા પત્રકાર પરિષદમાં જનતાને બંધમાં જોડાવાની અપીલ મીડિયાના માધ્યમથી કરવામાં આવી હતી। ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા સમગ્ર ગુજરાતના જિલ્લા મથકોએ આવતીકાલે 10 તારીખે સવારે 8 કલાકથી 12 કલાક સુધી બંધનું એલાન આપવામાં આવેલું છે, ત્યારે સમગ્ર જિલ્લાના વેપારી વર્ગને, શૈક્ષણિક સંસ્થાઓને હું અપીલ કરું છું કે આવતીકાલના બંધના એલાનની અંદર સાથ સહકાર આપવા માટે હું વિનંતી કરું છું। ભારતીય જનતા પાર્ટીની સરકારની અંદર જે રીતે આજે ખેડૂત દુઃખી છે, નોકરિયાત વર્ગ દુઃખી છે, વેપારી દુઃખી છે, ત્યારે કોંગ્રેસ પક્ષ દ્વારા આવતીકાલે બંધના એલાનમાં આપણે સૌ જોડાઈએ અને ભારતીય જનતા પાર્ટીના એક સંદેશો આપીએ કે આ મોંઘવારી પાછી ખેંચવામાં આવે, મોંઘવારીના દર ઘટાડવામાં આવે, જે રીતે આ દેશનો યુવાન, આ રાજ્યનો યુવાન જે રીતે બેરોજગારીની અંદર ઢકાઈ રહ્યો છે, ત્યારે આ સમગ્ર પ્રકરણ દેશ સુધી પહોંચે, સરકાર સુધી પહોંચે એ હેતુથી આજે બંધનું એલાન જાહેર કરવામાં આવેલું છે। આ સરકારની અંદર ખેતર વિનાનો ખેડૂત જેવું, ગામ સેવક વિનાનું ગામ બનેલું છે, શિક્ષક વિનાની શાળા બનેલી છે, ડૉક્ટર વિનાનું દવાખાનું જ્યારે બની રહેલું છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીની આંખ ખુલવા માટે આવતીકાલે સમગ્ર જિલ્લા મથકોએ, તાલુકા મથકોએ આ બંધના એલાનની અંદર જોડાય એવી હું અપીલ કરું છું। નેત્રંગના જવાહરબાગમાં માગ્રુપ યુવા મંડળ દ્વારા શ્રીજીની ભવ્ય વિસર્જન યાત્રા કાઢવામાં આવી હતી। વાસ્તે ગાતે શ્રીજીની વિદાય કરવામાં આવી હતી। છેલ્લા 10 દિવસથી ભક્તોના ઘરે અને શેરીઓમાં મહેમાન બનેલા દેવનાદેવ મહાદેવના સુપુત્ર અને વિઘ્નહર્તા એવા ભગવાન ગણેશજીની 10 દિવસ બાદ આજે વિદાય યાત્રા યોજવામાં આવી હતી, ત્યારે ઠેર ઠેર
ઢોલ નગારા ત્રાસા સાથે વિઘ્નહર્તાની વિદાયની સાથે સાથે અગલે બરસતું જલ્દીયાના ગીત સાથે તેઓની વિદાય યોજવામાં આવી હતી. ગણપતિ બાપ્પા મોરિયાના નાદથી નેત્રંગ પંથક ગુંજી ઉઠી હમતું. નેત્રંગમાં આવેલ જવાહર બજારમાં આવેલા મા ગ્રુપ યુવા મંડળ દ્વારા શ્રીજીની મૂર્તિની સ્થાપના કરી 10 દિવસ સુધી પૂજા આરતી અને મહાઆરતી સહિતના વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે મા ગ્રુપ યુવા મંડળ નેત્રંગ દ્વારા વાજતે ગાજતે ભગવાન શ્રીજીની વિદાય યાત્રા કાઢવામાં આવી હતી. આજે વિઘ્નહર્તાની વિસર્જન યાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. નેત્રંગ પંથકના જવાહર બજારના મા ગ્રુપ યુવા મંડળ દ્વારા સ્થાપવામાં આવેલી આ મૂર્તિનું આજે વિસર્જન ભાવિક ભક્તો દ્વારા ભક્તિભાવપૂર્વક કરવામાં આવ્યું હતું. અંકલેશ્વરમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ બની રહે તે માટે જિલ્લા પોલીસ વડા અને DYSP દ્વારા શહેરના વિવિધ વિસ્તારમાં શ્રીજી વિસર્જન રોડ ઉપર રિહર્સલ કરીને નિરીક્ષણ કર્યું હતું. અંકલેશ્વર શહેર અને તાલુકા પંથક અને ગ્રામ્ય વિસ્તારમાં ભગવાન શ્રીજીની વિસર્જન યાત્રા યોજાનાર છે ત્યારે કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ બની રહે તે માટે આજરોજ DYSP ચિરાગ દેસાઈ, જિલ્લા પોલીસ વડા લીના પાટીલ તેમજ પોલીસ અધિકારીઓ દ્વારા કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિને લઈને શહેરમાં વિવિધ વિસ્તારોની મુલાકાત લીધી હતી. શહેરના સંવેદનશીલ અતિસંવેદનશીલ વિસ્તારો તેમજ વિસર્જન યાત્રાના રૂટ ઉપર જિલ્લા પોલીસ વડા અને DYSP દ્વારા નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. આમ અંકલેશ્વરમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ બની રહે તે માટે જિલ્લા પોલીસ વડા, નાયબ જિલ્લા પોલીસ વડા સહિતના પોલીસ અધિકારીઓએ ગણેશ પંડાલો સહિત ગણેશ વિસર્જનના રૂટ ઉપર નિદર્શન કર્યું હતું. ભરૂચ શહેરમાં નગરપાલિકા દ્વારા 4 કૃત્રિમ જળકુંડ બનાવવામાં આવ્યા હતા જેમાં શ્રીજીની મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવ્યું હતું. ભરૂચ શહેર જિલ્લામાં 10 દિવસનું આતિથ્ય માનીને આજે વિઘ્નહર્તાની વિદાય યાત્રા યોજાનાર છે ત્યારે આજે ભરૂચ શહેરમાં 4 જેટલા કૃત્રિમ જળકુંડોમાં શ્રીજીની મૂર્તિનું વિસર્જન કરવામાં આવ્યું હતું. ભરૂચ શહેર જિલ્લામાં વાજતે ગાજતે ભક્તો દ્વારા શ્રીજીની વિસર્જન યાત્રા કાઢવામાં આવી હતી. DJ ઢોલ નગારા સાથે ગુલાલ ગરબાની રમઝમટ અને સાથે સાથે અવનવા ટ્રેડિશનલ ડ્રેસો અને એક સરખા ડ્રેસો સાથે આજે ભરૂચ જિલ્લાના શ્રીજી ભક્તો દ્વારા શ્રીજીની વિસર્જન યાત્રા કાઢી હતી. ઢોલ નગારા ત્રાસા અને DJના તાલ ઉપર ભક્તો ઝૂમ્યા હતા ત્યારે આજે ભરૂચ નગરપાલિકા દ્વારા 4 જેટલા જળકુંડો કૃત્રિમ રીતે બનાવ્યા છે જેમાં JB મોદી પાર્ક પાસે 2, મક્તમપુરના બોરભાટા નજીક આવેલા નર્મદા બંગલોઝ પાસે અને ગાયત્રી મંદિર ખાતે 4 જેટલા કૃત્રિમ તળાવો બનાવવામાં આવે છે જેમાં ગયા વર્ષે 2800 જેટલી મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવ્યું હતું. ત્યારે આ વખતે નગરપાલિકાના પ્રમુખ અમિતભાઈ ચાવડાના જણાવ્યા અનુસાર 4000થી વધુ મૂર્તિઓનું વિસર્જન થાય તેવી વ્યવસ્થા કરવામાં આવી છે. ત્યારે ભરૂચમાં નગરપાલિકાના પ્રમુખ અમિતભાઈ ચાવડાએ જણાવ્યું હતું કે લોકો PUPની મૂર્તિ કૃત્રિમ જળકુંડમાં જ વિસર્જન કરે તે અપીલ કરી હતી. તો બીજી તરફ ભક્તો પણ આજે કૃત્રિમ તળાવોમાં મૂર્તિ વિસર્જન કરતા નજરે પડ્યા હતા. ભરૂચ નગરપાલિકા અને જિલ્લા વહીવટી તંત્ર ભરૂચ નગરપાલિકામાં લગભગ 4 જેટલા કૃત્રિમ તળાવો બનાવવામાં આવેલા છે નગરપાલિકા દ્વારા, જે પૈકી 1 JB મોદી પાર્ક પાસે બનાવવામાં આવેલું છે, બીજું એની સામે, ત્રીજું મક્તમપુર બોરભાટા રોડ પર નર્મદા બંગલોઝ પાસે બનાવવામાં આવ્યું છે અને ચોથું ગાયત્રી મંદિર પાસે બનાવવામાં આવેલું છે. ભરૂચની નગરની જનતાને મારી વિનંતી છે કે POPની મૂર્તિ એમ જ વિસર્જિત થાય જેથી પર્યાવરણનું આપણે જતન કરી શકીએ. ભરૂચ નગરપાલિકા દ્વારા ખૂબ સરસ રીતે આયોજન કરવામાં આવેલું છે અને ખૂબ સારી વ્યવસ્થા કરવામાં આવેલી છે. ગયા કોરોના કાળ દરમિયાન લગભગ 2800 જેટલી મૂર્તિ આની અંદર વિસર્જન કરવામાં આવેલી, આ વખતે લગભગ 4000થી 4500 મૂર્તિઓનું લગભગ અનુમાન લગાવવામાં આવેલું છે. એટલે નગરજનોને મારી વિનંતી છે કે કૃત્રિમ તળાવમાં જ POPની મૂર્તિનું વિસર્જિત કરે. ભરૂચમાં શ્રીજીની વિસર્જન યાત્રાના રૂટ ઉપર પોલીસ વડાની અધ્યક્ષતામાં ફ્લેગ માર્ચ યોજાયો હતો. ભરૂચ શહેર જિલ્લામાં શાંતિપૂર્ણ રીતે ગણેશ વિસર્જનની યાત્રા પૂર્ણ થાય તે માટે જિલ્લા પોલીસ વડા અને ASP સહિતના પોલીસ કાફલાએ શહેરના વિવિધ વિસ્તારોમાં ફ્લેગ માર્ચ કરી હતું. છેલ્લા 10 દિવસથી ભક્તોના ઘરે મહેમાન બનેલા વિઘ્નહર્તા એવા ભગવાન ગણેશજીની
વિસર્જન યાત્રા પણ વિના વિઘ્ને પૂર્ણ થાય તે માટે જિલ્લાનું વહીવટી તંત્ર પણ સજ્જ બન્યું અને તેમાં પણ ખાસ વિશેષ જવાબદારી પોલીસ અધિકારીઓની બની જતી હોય છે। ત્યારે પોલીસ અધિકારી અને પોલીસ કર્મચારીઓ દ્વારા ગણેશ વિસર્જન દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે ખાસ વારે ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવે છે। ત્યારે ગઈકાલે ગણેશ વિસર્જનની પૂર્વ સંધ્યાએ ભરૂચ જિલ્લા પોલીસ વડા ડોક્ટર લીના પાટીલ, એએસપી વિકાસ સુઢા તેમજ ત્રણેય પોલીસ મથકના પોલીસ અધિકારીઓ અને પોલીસ જવાનો દ્વારા ભરૂચ શહેર જિલ્લામાં ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું। ભરૂચ શહેરના સંવેદનશીલ અતિ સંવેદનશીલ વિસ્તારમાં પોલીસ વડા દ્વારા ફ્લેગ માર્ચ કરીને કાયદો અને વ્યવસ્થા બની રહે, કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પણ સૂચનો પોલીસ અધિકારીઓ સહિત લોકોને કર્યા હતા। ઝઘડિયા તાલુકામાં ઠેર ઠેર અને ગામે ગામ ભવ્ય વિસર્જન યાત્રા શ્રીજીની કાઢવામાં આવી હતી। નર્મદા નદીના ઘાટ ઉપર શ્રીજીની મૂર્તિનું વિસર્જન કરવામાં આવ્યું હતું। આજ રોજ ભરૂચ જિલ્લાના તાલુકાઓ, ગ્રામ્ય અને શહેરી મથકોમાં શ્રીજીની ભવ્ય વિસર્જન યાત્રા કાઢવામાં આવી હતી। 10 દિવસ સુધી શ્રીજીએ ભક્તોના મહેમાન બન્યા હતા। વિઘ્નહર્તા હોય એટલે કહેવું જ શું, ત્યારે ઝઘડિયા તાલુકામાં ઠેર ઠેર, ગામે ગામ અને શેરીએ શેરીએ ગણપતિ બાપ્પા એટલે કે ભગવાન શ્રીજીની મૂર્તિની સ્થાપના કરવામાં આવી હતી। 10 દિવસ સુધી ભક્તો દ્વારા સવાર સાંજ પૂજા આરતી સહિત 56 ભોગ ચડાવવામાં આવ્યા હતા। ત્યારે આજે 10મા દિવસે ભારે હૈયે ઝઘડિયા તાલુકાના મઢીઘાટ, અસા, પાણેથા, ભાલોદ, નર્મદા નદીના કિનારે પ્રતિમાઓનું વિસર્જન કરવામાં આવ્યું હતું। ઝઘડિયા તાલુકામાં અનેક જગ્યાએ નર્મદા નદી ખાતે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે શ્રીજીની વિસર્જન યાત્રા કાઢવામાં આવી હતી અને નર્મદા નદીમાં શ્રીજીની મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવ્યું હતું। આમ પ્રસંગે ઝઘડિયા પોલીસ મથકના પોલીસ અધિકારીઓ અને પોલીસ કર્મચારીઓએ ખડે પગે સેવા બજાવી હતી। બાપાના વિસર્જન બાદ ગણેશ મંડળો દ્વારા આજે સાંજે કેટલીય જગ્યાએ મહાભંડારાનું આયોજન કરવામાં આવ્યું છે। ભરૂચમાં નર્મદા નદીમાં મૂર્તિઓનું વિસર્જન નદીમાં નહીં કરવા માટે તંત્રએ કરેલા પ્રયાસને પગલે કેટલીક જગ્યાએ પ્રતિબંધ લગાવી દેવાતા ભક્તો નારાજ થયા હતા। ભરૂચ શહેરમાં આજે શ્રીજીની વિસર્જન યાત્રા નીકળી હતી। જો કે ભક્તો દ્વારા વિસર્જન યાત્રા કાઢવામાં આવી હતી, પરંતુ આ વખતે વહીવટી તંત્રએ નર્મદા નદીમાં મૂર્તિઓનું વિસર્જન ન કરવાની સખત ચેતવણી આપીને જે વિસ્તારોમાં નર્મદા નદીમાં મૂર્તિઓનું વિસર્જન થતું હતું તે તમામ જગ્યાઓ પર પ્રતિબંધ ફરમાવી દીધો હતો। ત્યારે આજે ભરૂચના જાડેશ્વર ખાતે આવેલ નીલકંઠેશ્વર મહાદેવ મંદિર ખાતે ઉવારામાં દર વર્ષે મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવતું હતું, પરંતુ આ વખતે જળ પ્રદૂષણના મામલે વહીવટીતંત્રએ તમામ નદીઓમાં મૂર્તિઓનું વિસર્જન ન કરવાની આપેલી સૂચના બાદ આજે ભરૂચના જાડેશ્વર ખાતે આવેલા નીલકંઠેશ્વર મહાદેવ મંદિર ખાતે મૂર્તિ વિસર્જન પર પ્રતિબંધ ફરમાવી દેવામાં આવતા તંત્ર દ્વારા આજે આ અંગેનું એક બોર્ડ લગાવી દેવાયું હતું, જેમાં ટ્રસ્ટીઓ દ્વારા ગણેશ વિસર્જન અંગે પ્રતિબંધ હોવાનું જણાવ્યું છે, જેને લઈને ભક્તોમાં ખાસી નારાજગી જોવા મળી હતી। અંકલેશ્વર જીઆઈડીસીમાં નોટિફાઈડ વિસ્તારમાં બનાવેલા કૃત્રિમ જળકુંડમાં આજે અસંખ્ય શ્રીજીની મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવ્યું હતું। છેલ્લા 10 દિવસથી ભગવાન ગણેશજીએ ભક્તોના ઘરના અતિથિ બન્યા હતા। અતિથિ બન્યા બાદ ભક્તો દ્વારા વિશાળ પંડાલોમાં શ્રીજીની મૂર્તિની સ્થાપના કરવામાં આવી હતી। ત્યારે 10 દિવસ સુધી ભક્તો દ્વારા વિઘ્નહર્તા શ્રી ભગવાન ગણેશજીની પૂજા આરતી સહિત વિવિધ ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું। ત્યારે આજરોજ શ્રીજીની વિસર્જન યાત્રા પ્રસંગે મૂર્તિનું વિસર્જન કરવામાં આવ્યું હતું, જેમાં અંકલેશ્વર નોટિફાઈડ એરિયા દ્વારા એએસઆઈ હોસ્પિટલ નજીક એક વિશાળ જળકુંડ બનાવવામાં આવ્યું હતું, જ્યાં અંકલેશ્વર જીઆઈડી સહિત આજુબાજુના વિસ્તારના લોકો દ્વારા આ કૃત્રિમ જળકુંડમાં નોટિફાઈડ દ્વારા બનાવવામાં આવેલા જળકુંડમાં મૂર્તિઓનું વિસર્જન કર્યું હતું। આ પ્રસંગે નોટિફાઈડ એરિયાના અધિકારીઓ, ફાયર ફાઈટરો અને વહીવટી તંત્રના અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા। અંકલેશ્વરના બોરબાટા બેટ ખાતે
नर्मदा नदी में मूर्तियों विसर्जन करवामां आव्युं हतुं। अंकलेश्वर पंथक में ठेर ठेर ग्राम्य विस्तारों में पण श्रीजीनी मूर्तियों की स्थापना बाद आज भव्य विसर्जन यात्रा काढवामां आवी हती। लोकोए डीजेना ताल गरबा ने रमझमट बोलावी हती। गरबा बाद श्रीजीनी मूर्तियों विसर्जन करवामां आव्युं हतुं। भरूचना जूना बोरपाटा बेट निसार फळिया खाते गणपति ની સ્થાપના બાદ આજે તેને નર્મદા નદીના કિનારે વિસર્જિત કરવામાં આવી હતી। આ પ્રસંગે ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા। ભરૂચના મનુબર ગામ ખાતે સેવા સેતુના કાર્યક્રમમાં 15 ગામના લોકોએ લાભ લીધો હતો। ભરૂચ તાલુકાના મનુબર, શેરપુરા, ઉમરાજ, થામ, કાસદ, કંથારિયા, દસાન, વેરવાડા, દહેગામ, કુકરવાડા, દેત્રાલ, હિંગલોટ, વાહલુ, દેરોલ તેમજ સરનાર ગામના નાગરિકોને માટે આજે મનુબર કુમારશાળા ખાતે સેવા સેતુનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં તમામ સરકારી દાખલાઓ કે જેમાં આવકનો દાખલો, જાતિનો દાખલો તેમજ અન્ય દાખલાઓ બનાવી આપવામાં આવ્યા હતા। આ પ્રસંગે મામલતદાર, સર્કલ ઓફિસર અનિશા બેન જરીવાલા, પીડીઓ નિરંજન, તાલુકા પંચાયતના સભ્ય હબીબભાઈ પટેલ, જનસેવા કેન્દ્રના કર્મચારીઓ, મનુબર ગામના તલાટી મંત્રી મુરસદબેન તેમજ 15 ગામોના તલાટી મંત્રીઓ, રેવન્યુ તલાટી ભાવેશભાઈ, દેત્રાલ ગામના સરપંચ નફલ પટેલ, થાન ગામના ડેપ્યુટી સરપંચ તેમજ કરમણા ગામના આગેવાનો, મનુબરના આબિદભાઈ મિર્ઝા તેમજ મુનવરભાઈ મનુબરના ગામના આગેવાનો હાજર રહ્યા હતા। આ પ્રસંગે રેશન કાર્ડ ડિપાર્ટમેન્ટના કર્મચારીઓ, ચૂંટણી વિભાગના અધિકારીઓ પણ હાજર રહ્યા હતા। નાયબ મામલતદારની અધ્યક્ષતામાં યોજાયેલા કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો, જેમાં તાલુકા પંચાયતના સભ્ય અભિભાઈ પટેલે આ સેવા સેતુનો કાર્યક્રમને સફળ બનાવવા માટે મહેનત કરી હતી અને તેઓ દ્વારા આ સેવા સેતુના કાર્યક્રમમાં મોટા ભાગના ગામના લોકો માટે જરૂરી સરકારી દાખલાઓ બનાવવામાં મદદ કરી હતી। રાજપીપળામાં મહારાષ્ટ્ર પરિવારે ઘરમાં જ ઇકો ફ્રેન્ડલી શ્રીજીની મૂર્તિનું વિસર્જન કર્યું હતું। રાજપીપળામાં વસતા મહારાષ્ટ્ર દંપતી અને તેમના પરિવારજન ડ્રમમાં જ શ્રીજીની મૂર્તિનું વિસર્જન કરવામાં આવ્યું હતું। આજે રાજપીપળામાં દબદબા ભેર ગણેશ વિસર્જન યાત્રા નીકળી હતી, ત્યારે રાજપીપળાના સંતોષ ચાર રસ્તા નજીક રહેતા મહારાષ્ટ્ર પરિવારના દંપતી દીપક જગતાપ અને જ્યોતિ જગતાપના નિવાસસ્થાને એક મોટા ડ્રમમાં પાણી ભરીને ડ્રમને ફૂલોથી સંગાડી ડ્રમમાં જ શ્રીજીની મૂર્તિનું ભાર હૈયે વિસર્જન કર્યું હતું। 10-10 દિવસ સુધી પોતાના ઘરે શ્રીજીને સ્થાપના કરીને તેઓએ માટીની ઇકો ફ્રેન્ડલી મૂર્તિઓની સ્થાપના કરીને ગણપતિ બાપ્પાની પૂજા કરી હતી, આરતી કરી હતી। જ્યારે આજે વિસર્જનના દિવસે ઇકો ફ્રેન્ડલી મૂર્તિને ઘરના ટેરેસ ગાર્ડનમાં જ મૂકેલા ડ્રમમાં મૂર્તિનું વિસર્જન કરી નાખ્યું હતું અને શ્રીજીને આવતા વર્ષે ફરી પધારવાનું આમંત્રણ પણ પાઠવ્યું હતું। આજે અમે ગણપતિનું વિસર્જન કર્યું છે, આ અમારું ટેરેસ ગાર્ડન છે અને ડ્રમમાં જ અમે ગણપતિનું વિસર્જન કર્યું છે અને આજે પાણી અને ફૂલો છે એનું અમે આ અમારા ટેરેસ ગાર્ડનમાં જ નાખીશું અને એવી રીતે આપણે જો નદીમાં નાખીએ તો આખી નદી પ્રદૂષિત થાય છે, એના કરતાં જો આપણે ઘરે જ માટીની મૂર્તિ લાવીને ડ્રમમાં વિસર્જન કરીએ તો આપણે પર્યાવરણની જાળવણી કરી શકીએ અને આ માટીનું જે પાણી છે એ આપણે બહાર ના ફેંકતા આપણા જ કુંડાઓમાં નાખીએ અને તો આપણને એવું લાગે કે જે ગણપતિ દાદા છે એ કાયમ આપણી સાથે જ છે। રાજપીપળામાં શ્રીજીના ભક્તો દ્વારા ભવ્ય વિસર્જન યાત્રા કાઢવામાં આવી હતી। કરજણ નદીમાં શ્રીજીની મૂર્તિનું વિસર્જન કર્યું હતું। આજે આનંદ ચૌદસના દિવસે 10 દિવસના ગણપતિ બાપ્પાનું આતિથ્ય માણ્યા બાદ આજે છેલ્લા દિવસે રાજપીપળામાં ભારહીય દબદબા ભેર ગણેશ વિસર્જન કરાયું હતું। છેલ્લે 4 દિવસથી છૂટાછવાયા પોતાની રીતે કરજણ નદીમાં 400 જેટલી નાની મોટી મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવ્યું હતું। જોકે માટીની પ્રતિમા જેમણે તેમણે મોટાભાગે લોકોએ પોતાના ઘરોમાં ડોલોમાં જ તેનું વિસર્જન કર્યું હતું। સાથે વિસર્જનના દિવસે ગણપતિ બાપ્પાને કરજણ ઓવારા પાસેના પુલ પર 3 કેની વ્યવસ્થા ગોઠવીને ક્રેનની મદદથી કરજણ નદીમાં મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવ્યું હતું। આજે નર્મદા પોલીસ દ્વારા ચાપતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો। નગરપાલિકા દ્વારા લાઇટની વ્યવસ્થા અને તરવૈયાની ટુકડી તૈનાત કરવામાં આવી હતી। રાજપીપળામાં અત્યારે પોલીસના ચાપતા બંદોબસ્ત સાથે
ઝઘડિયા જીડીસીની પેન્ટા ફોર્સ કંપનીમાં ગાજવીજ સાથે વરસાદ વચ્ચે વીજળી પડતા કંપનીના પ્લાન્ટમાં આગ લાગી જતા કામદારોમાં દોડધામ મચી જવા પામી હતી। લાંબા સમયના વિરામ બાદ એકાએક ગઈકાલે વાતાવરણમાં પલટો આવ્યો અને સાંજના ગાજવીજ સાથે ધમાકેદાર મેઘરાજાએ એન્ટ્રી કરી નાખી। ભરૂચ, અંકલેશ્વર સહિત 9 તાલુકાને ધમરોળતા વરસાદે ગઈકાલે લોકોને ફરી ભાદરવાની યાદ અપાવી દીધી। ત્યારે અંકલેશ્વર તાલુકામાં 2 ઇંચ, વાલિયામાં 1 ઇંચ વરસાદ ખાબકી ગયો હતો। ભરૂચ, હાંસોડ, ઝઘડિયા, વાલિયા, ઝઘડિયા, નેત્રંગ પાણે થતી 1.5 ઇંચ વરસાદ નોંધાયો હતો। આમોદ, જંબુસર, નેત્રંગ તાલુકામાં વરસાદે હાજરી નોંધાવી ન હતી। ત્યારે ઝઘડિયા જીઆઈડીસીમાં પ્લોટ નંબર 830માં આવેલ પેન્ટાફોર્સ કંપનીની સ્પેશિયાલિટી કેમિકલનું ઉત્પાદન કરે છે। ગાજવીજ સાથે વરસાદ વચ્ચે વીજળી પડતા એ કંપનીના પ્લાન્ટમાં પડી હતી। જોતજોતામાં જ આ વીજળી પડવાને લઈને કંપનીમાં આગ લાગી ગઈ હતી અને પ્લાન્ટમાં આગ લાગતાની સાથે જ કર્મચારીઓ અને કામદારોમાં દોડધામ મચી જવા પામી હતી। આ બનાવની જાણ ઝઘડિયા અને અંકલેશ્વરના ફાયર ફાઈટરોને કરવામાં આવતા તેઓ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને આગને કાબૂમાં લેવાનો પ્રયાસ કર્યો હતો। જો કે મળેલી વિગતોમાં કંપનીમાં પ્લાન્ટમાં આગ લાગી હતી પરંતુ કોઈ જાનહાનિ થવા પામી નથી। હાલ તો આ મામલે પોલીસ ફરિયાદ દાખલ થાય ત્યારબાદ જ કંપનીમાં કેટલું નુકસાન થયું છે તેની વિગતો બહાર આવી શકે। આ સાથે હમ ટીવી ભરૂચના સમાચારો પૂર્ણ થાય છે। આવતીકાલે ફરી મળીશું। નમસ્કાર।